નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમીની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 26મી સપ્ટેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર। વિડીયો શરૂ કરું એ પહેલા આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન વિશે જાણી લો। આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણા કરંટ અફેરની ઈ બુક મેળવી શકો છો। આ ઉપરાંત તમે કરંટ અફેરની ટેસ્ટ આપી શકો છો। કરંટ અફેરની લેક્ચરની જે પીપીટી હોય છે બરાબર, એ પીપીટીની પીડીએફ મેળવી શકો છો। આ બધું જ વસ્તુ છે તમે એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં મેળવી શકો છો। ડિસ્ક્રિપ્શનમાં લિંક છે અથવા તો પ્લે સ્ટોરમાં ડાયરેક્ટ હાર્દિક સર એકેડમી લખશો એટલે આ ટાઈપની આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન છે તમને પ્લે સ્ટોરમાં જોવા મળશે બરાબર। આ બધું જ તમને એપ્લિકેશનની અંદર મળશે। આ ઉપરાંત આપણે વર્તમાન પત્રિકા ફીચર શરૂ કર્યું છે 11 સપ્ટેમ્બરથી। તો અત્યાર સુધીની તમામ વર્તમાન પત્રિકાઓ ફ્રી ઓફ કોસ્ટ તમે એપ્લિકેશનમાંથી ડાઉનલોડ કરી શકો છો બરાબર। બધી જ વર્તમાન પત્રિકાઓ ફ્રીમાં છે। એપ્લિકેશનમાં એકાઉન્ટ બનાવશો, ઓટીપી વેરિફિકેશન કરશો એટલે તમને એક સાઇડ બારમાં ફ્રી મટીરિયલનું એક ટેબ દેખાશે બરાબર। આ ફ્રી મટીરિયલના ટેબમાંથી તમે તમામ વર્તમાન પત્રિકાઓ છે એ ડાઉનલોડ કરી શકો છો। ત્યાં વર્તમાન પત્રિકાનો એક ફોલ્ડર હશે, એમાં બધી જ વર્તમાન પત્રિકાઓ છે આપણે અપલોડ કરેલી છે। તો બધી જ વર્તમાન પત્રિકાઓની પીડીએફ ત્યાંથી એક્સેસ કરી શકાશે। વિડીયો શરૂ કરું એ પહેલા બે ક્વેશ્ચન તમને પૂછું છું। લાસ્ટ વિડીયોમાંથી આ ક્વેશ્ચન છે। પ્રશ્ન સૌથી પહેલો એવો છે કે ઓનલાઈન ગેમિંગ અને કસિનો એના ઉપર કેટલા ટકા જીએસટી લગાવવામાં આવ્યો છે। આનો અમલ કઈ તારીખ થશે એની પણ મેં એ વિડીયોની અંદર લાસ્ટ વિડીયોમાં ચર્ચા કરી હતી। પછી જીએસટી ક્યારે લાગુ થયું એની પણ આપણે વાત કરી હતી બરાબર। તો જેટલું પણ યાદ આવે એટલું કોમેન્ટમાં લખજો। બીજો ક્વેશ્ચન એવો છે, આસિયાન દેશોએ કયા દેશને 2026ની જે અધ્યક્ષતા છે એ આપવાનો અસ્વીકાર કર્યો છે। તો 2026ની અધ્યક્ષતા કોઈક દેશ કરવાનો હતો, એને હવે આસિયાન દેશોએ ના પાડી બરાબર। તે કયો દેશ છે આમાંથી તમારે મને કહેવાનું છે। એની જગ્યાએ કોને સોંપી છે બરાબર, એ પણ તમારે મને કોમેન્ટની અંદર કહેવાનું છે। શરૂ કરીએ હવે આજનો વિડીયો। સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં બહુ જ અગત્યનો ક્વેશ્ચન છે। સૌથી પહેલો ક્વેશ્ચન છે, આજ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે। તો સૌથી પહેલો ક્વેશ્ચન એવું કહે છે કે હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે યુદ્ધ અભ્યાસ નામની એક એક્સરસાઇઝનું આયોજન થયું છે। તો આ યુદ્ધ અભ્યાસ છે, આનું નામ જ યુદ્ધ અભ્યાસ છે બરાબર। આ યુદ્ધ અભ્યાસ નામની એક્સરસાઇઝ છે હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે થઈ છે? તો ભારત અને અમેરિકા વચ્ચે આ એક્સરસાઇઝ થઈ છે। તો ઓપ્શન સી આપણો આન્સર થશે। તો ભારત અને અમેરિકા એટલે કે યુએસએ વચ્ચે આ યુદ્ધ અભ્યાસ નામની એક્સરસાઇઝ છે એનું આયોજન થયું છે। આ તમે જોવો છો, આ પીઆઈબી ન્યૂઝનો આર્ટિકલ છે, તો એમાંથી આપણે આ બધી માહિતી લીધી છે। તો આનું આયોજન ક્યાં થયું છે? એક તો ક્વેશ્ચન એવો આવે, જ્યારે યુદ્ધ અભ્યાસનો ક્વેશ્ચન હોય ત્યારે 3-4 વાક્ય છે તમારી જીપીએસસી પરીક્ષામાં આપી શકે। જેમ કે કેટલામું સંસ્કરણ હતું? તો કે 19મું સંસ્કરણ હતું। કયા દેશ વચ્ચે યુદ્ધ અભ્યાસ થયો? તો કે ભારત અને અમેરિકા વચ્ચે યુદ્ધ અભ્યાસ થયો, એટલે કે ઇન્ડિયા યુએસ વચ્ચે આ યુદ્ધ અભ્યાસ થયો બરાબર। બીજો ક્વેશ્ચન એવો પૂછે, આયોજન ક્યાં થયું? તો આયોજન થયું યુએસએના અલાસ્કામાં। ક્યાં થયું? અલાસ્કામાં। અમેરિકાની અંદર આ એક્સરસાઇઝનું આયોજન થયું બરાબર। 19મી આવૃત્તિ હતી અને 25મી સપ્ટેમ્બરથી ગઈકાલથી શરૂ થયો અને 8 ઓક્ટોબર સુધી આ એક્સરસાઇઝ ચાલવાની છે। તો આટલી વસ્તુ છે તમારામાંથી યાદ રાખવાની છે। બીજો ક્વેશ્ચન એવું આવે, બીજી એકાદી એક્સરસાઇઝ આપી દે કે ભાઈ ફલાણી એક્સરસાઇઝ છે એ પણ ભારત અમેરિકા વચ્ચે થાય છે। તો એ કઈ કઈ એક્સરસાઇઝ છે એવી કે જે ભારત અમેરિકા વચ્ચે થાય છે? એ મહત્વની એક્સરસાઇઝ આપણે યાદ રાખશું। જેમ કે વજ્ર પ્રહાર છે બરાબર, એ ભારત અમેરિકા વચ્ચે થાય છે। ટાઈગર ટ્રાયમ્ફ છે એ ભારત અમેરિકા વચ્ચે થાય છે। બીજી તમને કહું, માલાબાર। આ માલાબારમાં કુલ 4 દેશો છે, 4 છે ક્વાડ મેમ્બર છે બરાબર। તો ક્વાડ મેમ્બર કયા કયા છે બરાબર? એક તો યુએસ અને ભારત તો આવી જ ગયા બરાબર। બાકીના બે કોણ છે? તો કે જાપાન અને ઓસ્ટ્રેલિયા બરાબર। તો આ 4 દેશો છે આની અંદર ભાગ લે છે માલાબાર એક્સરસાઇઝની અંદર। આ વખતની જે માલાબાર એક્સરસાઇઝ હતી એ ઓસ્ટ્રેલિયામાં થઈ હતી બરાબર। અને બાકી એક બીજી ભારત અમેરિકા વચ્ચે થાય છે કોપ ઇન્ડિયા બરાબર। કોપ ઇન્ડિયા એક્સરસાઇઝ છે બરાબર, એનું આયોજન પણ ભારત અમેરિકા વચ્ચે થાય છે। બસ બાકી એક આ ટાઈગર ટ્રાયમ્ફ છે બરાબર, આની જગ્યાએ તમને ટાઈગર શાર્ક આપે તો આ કોની વચ્ચે થાય છે? ટાઈગર શાર્ક છે તે અમેરિકા અને બાંગ્લાદેશ વચ્ચે થાય છે બરાબર, એ પણ ધ્યાનમાં રાખજો। હાલમાં જ ઇકોનોમિક ફ્રીડમ ઓફ વર્લ્ડ રિપોર્ટ એમાં કયા દેશે ટોચનું સ્થાન પ્રાપ્ત કર્યું છે? આમાં લાંબા સમયથી હોંગકોંગ છે ટોચના સ્થાન ઉપર રહેતું હતું, પ્રથમ ક્રમ ઉપર રહેતું હતું, પણ હવે હોંગકોંગ છે એ પહેલા સ્થાને નથી। હવે હોંગકોંગ છે કેટલામાં ક્રમ ઉપર આવી ગયું છે? તો કે હવે હોંગકોંગ છે એ બીજા ક્રમ ઉપર આવી ગયું છે। તો આપણો ક્વેશ્ચન તો એવો છે કે પહેલા ક્રમ ઉપર કોણ છે?
તો પહેલા ક્રમ ઉપર છે સિંગાપોર, તો આન્સર આવશે ઓપ્શન એ સિંગાપોર. ઓકે, તો સિંગાપોર છે કે હમણાં જ રાષ્ટ્રપતિ તરીકે એક ભારતીય વ્યક્તિ ચૂંટાઈ આવ્યા છે, તો એમનું નામ તમારે મને કહેવાનું છે કોમેન્ટ બોક્સની અંદર. બરાબર, અથવા તો તમને યાદ નહીં આવે હું કહી દઉં. ચાલો, તો સિંગાપોરની અંદર એક ભારતીય વ્યક્તિ છે, ભારતીય મૂળના વ્યક્તિ, એ રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા છે. એમનું નામ શું છે? થર્મન ષણમુગરત્નમ. યાદ છે ને? બરાબર, તો એમને પણ ખાસ યાદ રાખવું. સિંગાપોરની અંદર ભારતના નહીં પણ સિંગાપોરની અંદર ભારતીય મૂળના વ્યક્તિ છે કે જે રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાઈ આવે છે. તો હવે વાત કરીએ આ ઇકોનોમિક ફ્રીડમ ઓફ વર્લ્ડ રિપોર્ટની. કોણે આપ્યો હતો કે ફેઝર ઇન્સ્ટિટ્યૂટ નામની એક સંસ્થા છે, એણે આપ્યો છે. તો એમાં પ્રથમ ક્રમ ઉપર સિંગાપોર છે, તો સિંગાપોરને ખાસ યાદ રાખશું. બીજા ક્રમ ઉપર હોંગકોંગ છે. ઓકે, અને ત્રીજા ક્રમ પર સ્વિટ્ઝરલેન્ડ, ચોથા ક્રમ પર ન્યુઝીલેન્ડ, પાંચમા ક્રમ પર USA. આ ટોપ 5 ને યાદ રાખી લીધા. ભારતના પાડોશી દેશોની અને થોડાક અમુક અગત્યના દેશોની રેન્કિંગ જોઈએ આમાં. બરાબર, તો એમાં તાઇવાન 11મા ક્રમ પર છે, જાપાન 20મા ક્રમે છે, જર્મની 23મા ક્રમે છે, કોરિયા 42મા ક્રમે, ફ્રાન્સ 47મા ક્રમે, ઇટલી 53, રશિયા 104મા ક્રમ ઉપર છે, બ્રાઝિલ 90મા ક્રમ ઉપર છે, અને ચીન છે એ 111મા ક્રમ ઉપર છે. તો અહીંયા આ બધા દેશોની તો રેન્કિંગ આપણે જોઈ, પણ ભારતનો ક્રમ કેટલામો છે? તો ભારતનો ક્રમ છે આમાં 87મો છે. તો ટોચના ક્રમે સિંગાપોર, ભારતનો ક્રમ છે એ 87 છે. કુલ આ રેન્કિંગની અંદર 165 દેશો છે એનો સમાવેશ કરેલો છે. એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ કયા ગ્રુપ દ્વારા જોઈન્ટ સ્પેસ વેન્ચર છે એની સ્થાપના કરવામાં આવી? તો હાલમાં જ જોઈન્ટ સ્પેસ વેન્ચર છે એની સ્થાપના કરી છે I2U2 એ. તો આન્સર આવશે I2U2. ઓપ્શન ડી આપણો આન્સર થશે. આ હમણાં જ બનેલું એક ગ્રુપ છે, હમણાં એટલે 2021માં. તો લેટેસ્ટ બનેલું એક ગ્રુપ છે જેનું નામ છે I2U2. એબ્રામ એકોર્ડ છે, સમજૂતી કરાર થયા ઇઝરાયલના. બરાબર, એના પછી આ ગ્રુપની સ્થાપના થઈ 2021માં. એબ્રામ એકોર્ડ છે એ 2020માં બન્યો. બરાબર, અને એના પછી 2021માં આ I2U2 ગ્રુપની સ્થાપના. બરાબર, તો 4 દેશો મળી, બરાબર, અને આ ગ્રુપની સ્થાપના થઈ છે. 4 દેશોમાં I2ની જગ્યાએ ભારત એટલે કે ઇન્ડિયા, અને બાકી બીજો આઈ છે એ ઇઝરાયલનો છે. તો એક આઈ ઇન્ડિયાનો અને બીજો ઇઝરાયલનો છે. ત્યાર પછી અહીંયા U2ની જગ્યાએ યુ ઉપરથી સ્ટાર્ટ થતા 2 દેશો છે, જેમ કે UAE અને USA. તો આખી રીતે આ 4 દેશો ભારત, ઇઝરાયલ, UAE અને USA, બરાબર, આ 4 દેશો મળી અને I2U2 ગ્રુપ બનાવે છે. અને અત્યારે એણે જોઈન્ટ સ્પેસ વેન્ચર છે એની સ્થાપના કરી છે. એક વેબસાઇટ પણ લોન્ચ કરી છે. બરાબર, તો જેમાં આની જેટલી પણ અગત્યની ડેવલપમેન્ટ હોય તેની માહિતી મળશે. તો જોઈન્ટ સ્પેસ વેન્ચર છે એનો મુખ્ય હેતુ શું છે? તો કે 7 પ્રમુખ ક્ષેત્ર: જળ, ઉર્જા, પરિવહન, પ્રૌદ્યોગિકી એટલે કે ટેકનોલોજી, અંતરિક્ષ, પછી સ્વાસ્થ્ય અને ખાદ્ય સુરક્ષા. આ તમામ બાબતોની અંદર છે જાગૃતતા લાવવા માટેના કાર્યો કરશે. બરાબર, આ ગ્રુપ છે એક આર્થિક સહયોગ માટેનું આંતરરાષ્ટ્રીય મંચ એવું નામ આપ્યું છે આ ગ્રુપને. અને બાકી આ ગ્રુપ છે એ 2021માં બન્યું હતું, અને આને પશ્ચિમ એશિયાઈ ક્વાડ તરીકે પણ ઓળખવામાં આવે છે. બાકી ક્વાડ દેશોની અંદર કોણ કોણ આવે છે મેં તમને પહેલા કીધું હતું. ખાલી ક્વાડ કે તેમાં ઇન્ડિયા, US, બરાબર, જાપાન અને ઓસ્ટ્રેલિયા. બરાબર, તો આ ખાસ યાદ રાખશું. ભારતના સૌપ્રથમ લાઇટ હાઉસ ફેસ્ટિવલનું આયોજન કયા સ્થળે કરવામાં આવ્યું છે? ભારતનો સૌથી પહેલો લાઇટ હાઉસ ફેસ્ટિવલ છે એ ગોવામાં થયો છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. ટોટલ 3 દિવસ માટે આ ફેસ્ટિવલનું આયોજન થયું છે. તો ગોવા ખાતે આનું આયોજન કરવામાં આવ્યું છે. ભારત સૌથી પહેલો લાઇટ હાઉસ ફેસ્ટિવલ છે. આનું ઉદ્ઘાટન કોણે કર્યું એવું પૂછે તો પોર્ટ શિપિંગ વોટરવે મંત્રાલયના મંત્રી છે સર્વાનંદ સોનવાલ. સર્વાનંદ સોનવાલ છે આપણા આયુષ મંત્રી પણ છે. બરાબર, એ પણ આપણે યાદ રાખીશું. અને આ સૌપ્રથમ લાઇટ હાઉસ ફેસ્ટિવલનું અહીંયા એમણે ઉદ્ઘાટન કર્યું. કુલ 3 દિવસ માટે ચાલવાનું છે. આ દરમિયાન એમણે લાઇટ હાઉસ હેરિટેજ ટુરિઝમ અભિયાન છે એની પણ શરૂઆત કરી હતી. લાઇટ હાઉસ ટુરિઝમ
લાઇટ હાઉસ હેરિટેજ ટુરિઝમ છે એની પણ અહીંયા શરૂઆત કરવામાં આવી હતી. ગોવા બીજા 3-4 કારણોથી ન્યૂઝમાં હતું, જેને આપણે ખાસ યાદ રાખશું. અગત્યના જે પોઈન્ટ છે હું તમને રિવાઇઝ કરાવું છું. જેમ કે 37માં નેશનલ ગેમ્સ છે, બરાબર, એનું આયોજન ગોવામાં થવાનું છે, બરાબર. તો આ એક અગત્યનો મુદ્દો છે. બાકી ગોવાના 2 પ્રોડક્ટ છે જેને જીટેગ મળે છે, અગાસેમ રીંગણા છે અને સતશીરો ભેનો એટલે કે ઓકરા, એક પ્રકારનો 6-7 સાઈડ ધરાવતો ભીંડો છે ગોવાનો, એને પણ જીટેગ મળ્યો છે. તો એક રીંગણા છે અને ગોવાનો એક ભીંડો છે જેને જીટેગ મળ્યો છે, બરાબર. તો આ ખાસ આપણે યાદ રાખશું. બાકી આઈવીએફ ટ્રીટમેન્ટ છે મફતમાં આપવાની જાહેરાત કરનાર ભારતનું સૌથી પહેલું રાજ્ય ગોવા બન્યું હતું, તો એને યાદ રાખશું. અને ગ્રામીણ મિત્ર યોજના હમણાં જ ગોવાની સરકારે શરૂ કરી છે. તો 4-5 અગત્યના મુદ્દા છે કે જે ગોવાની સાથે સંકળાયેલા છે અને તમામ પોઈન્ટ ઇમ્પોર્ટન્ટ છે પરીક્ષા માટે. નોર્ધન ઝોનલ કાઉન્સિલ એની 31મી બેઠકનું આયોજન કયા સ્થળે કરવામાં આવ્યું છે? નોર્ધન ઝોનલ કાઉન્સિલ આનું હેડક્વાર્ટર છે દિલ્હીમાં આવેલું છે, બરાબર. અને આની જે બેઠક થઈ છે ક્યાં થઈ તો કે પંજાબમાં થઈ છે, બરાબર. તો અત્યારે નોર્ધન ઝોનલ કાઉન્સિલની અંદર જે બેઠક થઈ છે એ પંજાબમાં થઈ છે. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હવે જ્યારે પણ નોર્ધન ઝોનલ કાઉન્સિલ અથવા તો ઝોનલ કાઉન્સિલની જેટલી પણ બેઠકો હોય, બરાબર, એની અધ્યક્ષતા કોણે કરે એવું પૂછે તો હંમેશા એની અધ્યક્ષતા કોણ કરે? ગૃહમંત્રી. અત્યારે ગૃહમંત્રી કોણ છે? અમિત શાહ. તો આ 31મી બેઠક જે છે એની અધ્યક્ષતા કોણે કરી તો કે અમિત શાહે કરી છે. તો એક વસ્તુ યાદ રાખજો, જેટલી પણ ઝોનલ કાઉન્સિલની બેઠકો થશે એની અધ્યક્ષતા હંમેશા ગૃહમંત્રી કરતા હોય અને એની ઉપાધ્યક્ષતા મુખ્યમંત્રી કરતા હોય. એટલે જે તે રાજ્યમાં બેઠક થઈ હોય તો એ રાજ્ય મુખ્યમંત્રીની અધ્યક્ષતા કરે. અહીંયા ભગવંત માન મુખ્યમંત્રી છે તો એની અધ્યક્ષતા ઉપાધ્યક્ષતા કરશે. બાકી તમામ ઝોનલ કાઉન્સિલના હેડક્વાર્ટરો યાદ રાખી લો. ટોટલ કેટલી ઝોનલ કાઉન્સિલ છે એ ખબર હોવી જોઈએ. તો ટોટલ 5 ઝોનલ કાઉન્સિલ છે ભારતમાં. નોર્ધન ઝોનલ કાઉન્સિલની વાત કરીએ તો એનું હેડક્વાર્ટર દિલ્હીમાં છે. સેન્ટ્રલ ઝોનલ કાઉન્સિલનું અલ્હાબાદ એટલે કે પ્રયાગરાજ ઉત્તર પ્રદેશમાં છે. ઈસ્ટર્ન ઝોનલ કાઉન્સિલનું પશ્ચિમ બંગાળ કોલકાતામાં આવેલું છે. વેસ્ટર્ન ઝોનલ કાઉન્સિલનું મહારાષ્ટ્રના મુંબઈમાં છે અને સધર્ન ઝોનલ કાઉન્સિલનું તમિલનાડુના ચેન્નાઈમાં આવેલું છે. તો 5 ઝોનલ કાઉન્સિલ અને એના હેડક્વાર્ટર છે તમારે ખાસ યાદ રાખવાના છે. આમાંથી કોઈ પણ ક્વેશ્ચન તમને પૂછી શકે છે, અથવા તો બેઠકો જ્યારે જ્યારે થશે ત્યારે આપણે એની પણ ચર્ચા કરશું. પરમાણુ હથિયાર, હાલમાં જ આંતરરાષ્ટ્રીય પરમાણુ નિષેધ દિવસ છે, આની ઉજવણી ક્યારે કરવામાં આવેલી છે? તો આ આંતરરાષ્ટ્રીય પરમાણુ નિષેધ દિવસ આજે 26 સપ્ટેમ્બરે અહીં ઉજવણી કરવામાં આવેલી. તો આજે 26 સપ્ટેમ્બર છે, આજે છે આંતરરાષ્ટ્રીય પરમાણુ નિષેધ દિવસ. તો 26 સપ્ટેમ્બરે આની ઉજવણી કરવામાં આવે છે. દર વર્ષે 26 સપ્ટેમ્બર ઉજવે છે. કોણ ઉજવે છે તો કે સંયુક્ત રાષ્ટ્ર ઉજવે છે. વિશ્વમાં શાંતિ અને સલામતી બની રહે એ માટે પરમાણુ હથિયારના નિષેધ માટે આ દિવસ ઉજવાય છે, જેને અંગ્રેજીમાં આપણે ઇન્ટરનેશનલ ડે ફોર ધ ટોટલ એલિમિનેશન ઓફ ન્યુક્લિયર વેપન્સ તરીકે આપણે ઓળખીએ છીએ. શરૂઆત ક્યારથી થઈ તો કે 1946માં આ દિવસની ઉજવણી માટેનો પ્રસ્તાવ રાખવામાં આવ્યો હતો, કેમ કે 1945માં જ જે બીજું વિશ્વ યુદ્ધ હતું એનો અંત આવ્યો, બરાબર. અને એ પછી, બરાબર, આપણે 1946થી આપણે આ શરૂઆત કરી, બરાબર. હાલમાં જ વિશ્વ પર્યાવરણ સ્વાસ્થ્ય દિવસ છે, એની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? વિશ્વ પર્યાવરણ સ્વાસ્થ્ય દિવસ છે, આની ઉજવણી 26મી સપ્ટેમ્બરે કરવામાં આવી હતી. આન્સર આવશે 26 સપ્ટેમ્બર. તો એક તો પરમાણુ હથિયાર માટેનો નિષેધ દિવસ છે આંતરરાષ્ટ્રીય, એ પણ 26 સપ્ટેમ્બરે, અને વિશ્વ પર્યાવરણ સ્વાસ્થ્ય દિવસ છે એ પણ 26 સપ્ટેમ્બરે ઉજવીએ છીએ. આ દિવસની ઉજવણી કોણ કરે છે? વિશ્વ પર્યાવરણ સ્વાસ્થ્ય દિવસની. તો આ ઇન્ટરનેશનલ ફેડરેશન ઓફ એન્વાયરમેન્ટ હેલ્થ એ 26 સપ્ટેમ્બરે દર વર્ષે આની ઉજવણી કરે છે. અને વર્લ્ડ એન્વાયરમેન્ટ હેલ્થ ડે પણ કહીએ છીએ. આની થીમ છે, આના દ્વારા જે રાખવામાં આવી છે IFEH દ્વારા, એ શું છે? એ છે ગ્લોબલ એન્વાયરમેન્ટ પબ્લિક હેલ્થ સ્ટેન્ડિંગ અપ ટુ પ્રોટેક્ટ એવરીવન્સ હેલ્થ ઇચ એન્ડ એવરી ડે. એની થીમ છે. આ દિવસ સૌથી પહેલી વખત 2011માં ઉજવવામાં આવેલો હતો. તો આટલા પોઈન્ટ છે, આમાંથી આપણે યાદ રાખીશું. થોડાક વન-લાઇનર ક્વેશ્ચન છે, આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરી લઈએ. તો સૌથી પહેલો વન-લાઇનર ક્વેશ્ચનની અંદર ક્વેશ્ચન છે, હાલમાં જ કયા દેશ દ્વારા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત યુદ્ધ ટેન્ક, તેનું નામ છે બરાક, આનું અનાવરણ કરવામાં આવ્યું છે? તો આ ઇઝરાયલ છે, એણે આ ટેન્ક બનાવ્યો છે જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત કામ કરે છે. તમે ચેટ જીપીટીનું નામ સાંભળ્યું હશે, તો એનો યુઝ કઈ રીતે કરવો એના કોર્સિસ પણ આવે છે. તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદથી ઘણું બધું જે કામ છે, જેના માટે એમ્પ્લોયર હાયર કરવા પડે છે, એ બધું કામ છે અત્યારે એક આખું કમ્પ્યુટર કે જેને એક કૃત્રિમ મગજ આપી દીધું છે,
તો એ આખું એ કાર્ય કરી શકે છે, બરાબર. તો એને એ ટેકનોલોજી છે એને આપણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કહીએ છીએ. તો એ જ વસ્તુ છે અહીંયા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, બરાબર. એક યુદ્ધ ટેન્કરની અંદર ગોઠવી દીધું છે જેનું નામ આપ્યું છે બરાક, અને આ ટેન્ક બનાવ્યો છે ઇઝરાયલે, બરાબર. તો ઇઝરાયલે આ ટાઈપનો ટેન્ક બનાવેલો છે. એના પછી સત્યજીત રે ફિલ્મ એન્ડ ટેલિવિઝન ઇન્સ્ટિટ્યૂટના ગવર્નિંગ કાઉન્સિલના અધ્યક્ષ તરીકે કોની નિયુક્તિ થઈ છે? તે સુરેશ ગોપી છે એના અધ્યક્ષ બન્યા છે. 20મો રાષ્ટ્રીય પુસ્તક મેળો એનું આયોજન કયા સ્થળે થયું છે? ઉત્તર પ્રદેશના લખનઉ ખાતે 20મો રાષ્ટ્રીય પુસ્તક મેળો, બરાબર, એનું આયોજન કરવામાં આવ્યું છે. નેશનલ બુક ફેર કહીએ, બરાબર, ઇંગ્લિશમાં આપણે તો ધ્યાન રાખવું, નેશનલ બુક ફેર 20મો એ ઉત્તર પ્રદેશના લખનઉમાં થયું છે. વિક્કી વેંકટૈયા કયા રાજ્યના એસટી આયોગના નવા અધ્યક્ષ બન્યા છે? તો અહીંયા રાજ્યની વાત કરી છે, ભારતની વાત નથી કરી, રાજ્યની વાત કરી છે. તો એ તેલંગાણા રાજ્યના નવા અધ્યક્ષ બન્યા છે એસટી આયોગના. જો જ્યોર્જિયો નેપોલિટા એમનું હાલમાં જ નિધન થઈ ગયું છે. તે કયા દેશના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ હતા? તો હાલમાં જ એનું નિધન થયું છે, એ ઇટલીના રાષ્ટ્રપતિ હતા. બાકી અત્યારે કોણ છે? જ્યોર્જિયા મેલોની છે, બરાબર. તો એને પણ યાદ રાખીશું, અત્યારે તેના રાષ્ટ્રપતિ છે. સર્બિયા ખાતે વર્લ્ડ રેસલિંગ ચેમ્પિયનશિપ 2023માં એમાં કયા ભારતીય ખેલાડીએ બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે? તો અંતિમ પંગલ છે એમણે આની અંદર બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે, બરાબર. અને આમની ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી છે. કુલ એ એમના પરિવારમાં કુલ 5 બહેનો છે અને એમાંથી આ સૌથી નાના છે, બરાબર. અને જ્યારે એમનો જન્મ થયો, બરાબર, ત્યારે એમના ફાધરે એ અંતિમ પોતાની દીકરી છે, બરાબર, એ રીતે એનું નામ અંતિમ રાખ્યું હતું, બરાબર. અને અત્યારે એ અંતિમ દીકરી છે પોતાની, બરાબર, એ અત્યારે ભારતનું નામ રોશન કરે છે, બરાબર. તો એટલા માટે એનું નામ અંતિમ રાખ્યું હતું, બરાબર. તો 5 બહેનો છે અને 5 દીકરીઓ હતી, અને આ સૌથી છેલ્લી છે જેનું નામ છે અંતિમ, બરાબર. તો અહીંયા આપણે 26મી સપ્ટેમ્બર છે એના વિડીયોને સમાપ્ત કરશું અને મળશું આવતીકાલે 27મી સપ્ટેમ્બરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ હાર્દિક સર એકેડમી.